सदानन्दाम्बोधि स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्ननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने थी जय स्वामीनारायण सद्गुरु निष्कुळानंद स्वामी हृदय प्रकाश ग्रंथनी अंदर तृतीय प्रसंग में छेल्ले कहे छे चित्तनो बहु मोटो धोखो छे चित्त भगवान शिवायनो अलग अलग घणु बधु चिंतवन करीने हृदय में ठालवे छे हे शिष्य ते जेने पोताना सौथी वाला गण्या छे ते जेने पोतानी साथे मित्रता बांधी रखावी छे एवा आ बधाय तारा दुश्मन छे तू खोटो भगवानी मूर्ति धारवा माटेनो संकल्प करे छे तने खबर ज नथी के तारा लोकोए तने गळे झाली राख्यो छे आवी सद्गुरु ज्यारे वात करे छे त्यारे शिष्य आवे आगळ चौथो जे प्रसंग छे एनी अंदर बोले छे शिष्य उवाच शिष्य कहे हूँ सठमती रति न समझो रीत मन बुद्धि मान्या माहेरा तेमज मान्यो चित वेरी ते वाला जानिया एह मोटो अज्ञान घर थकी धर थकी दूतापनु न कड़ियु में निदान वड़ी वड़ी करजो वार्ता लड़ी लड़ी लागू पाय मड़ी मड़ी मानिस महाप्रभु कड़ी कड़ी के जो काय शिष्य कहे छे हूँ तो बहु सठमती एटले के मूरख छू हाव मूरख छू कशुं समझ्यो नहीं कल्याणनी रीत केवी छे आत्यंतिक कल्याण केम थाय हृदयमां मूर्ति केम आवे एनो मने कई खबर ज नथी मने तो खाली संकल्प करवानी खबर पड़ी गई कि हृदयनी अंदर मारे मूर्ति धारवी छे पण आटलू बधुं हूँ खोटा मार्गे हालुं छूं एनो तो मने ख्याल ज नहोतो शिष्य कहे छे मने आज सुधी बढ़तरा एवी थाती हती कि मने मूर्ति केम देखाती नथी हूँ आटलो बधो दाखलो करूँ छूँ तोय मने मूर्ति केम आवती नथी एटले मने अत्यार सुधी एम लागतुं हतुं कि आ सत्संगनी अंदर शूँ महाराज आवुं ज करशे मोटा सद्गुरुनी कृपा आपणी पर थाय ज नहीं पण हवे मने ओळखाण थई कि हूँ ज खोटा मार्गे छूँ सत्संग तो साचो छे महाराज तो साचा छे भगवानना मोटा पुरुषो साचा छे शास्त्रो तो साचा छे परंतु मारो ज रस्तो खोटो हतो मने आजे समझायुं मारा मनना मारा बुद्धिना अने मारा चित्तना जे धोखा छे ए मने आजे समझाव्या तमारी कृपाथी हूँ तो सठमती मूरख छूँ જ્યાં સુધી પોતાની જાતને સદગુરુની આગળ મૂરખ સ્વીકારાતી નથી ત્યાં સુધી સદગુરુ આપણને જોઈએ એ રીતે કલ્યાણના માર્ગનું યથાર્થ અલૌકિક જ્ઞાન આપી શકતા નથી
આપણે જ્યારે અલૌકિક જ્ઞાન મોટા પુરુષો પાસેથી લેવું હોય, એના હૃદયનું ગુહ્ય જ્ઞાન આપણે મોટા પુરુષો પાસેથી લેવું હોય, ત્યારે એના સંપૂર્ણ બાળક થવું પડે છે. સંપૂર્ણ બાળક, બાળક જેમ, નાનો બાળક જેવી રીતે વર્તે છે, એકથી ચાર વર્ષ, એકથી ત્રણ વર્ષના બાળકને જોવાનો, એ જેવો નિર્દોષ અને એ જેવો અજ્ઞાની થઈને વર્તે છે પોતાના મા બાપ પાસે, એવું વર્તન અને એવા વિચારો જ્યારે કોઈ શિષ્ય પાસે રહે અને પોતાના સદગુરુ પ્રત્યેનો એવો એના હૃદયમાં ભાવ પ્રગટ થાય, ત્યારે સદગુરુ એને પોતાનું ગુહ્ય જ્ઞાન આપવા સમર્થ થાય છે. નહીં તો આપવું હોય તો પણ નથી આપી શકતા. જ્યાં સુધી જીવ પોતાની મૂર્ખામીને સ્વીકારતો જ નથી, જ્યાં સુધી એને ડાપણનું બળ છે અને જીવાત્મા એવું ઈચ્છે છે કે મને સદગુરુ પોતાના હૃદયનું ગુહ્ય જ્ઞાન આપે, કેવી રીતે શક્ય છે? કારણ કે એના હૃદયમાં ડાપણ એટલું છે, સદગુરુ જો એને જ્ઞાન આપશે તો પણ એનું ડાપણ એને આડું આવશે. સદગુરુ એને જ્ઞાન આપશે તો પણ એને એના ડાપણના કારણે મનાય નહીં. સદગુરુના વચનમાં અને સદગુરુના વર્તનમાં પણ એને હજારો પ્રકારના વિચારો, શંકાઓ, કુશંકાઓ, કેટલું બધું એમાં કલ્પાશે. એટલે સદગુરુને થાય કે આને હું આપું અને આને કલ્યાણના માર્ગમાં વિઘ્ન આવે, એના કરતાં જેમ હાલ્યો જાય છે એમ હાલ્યો જાય તો ઘણું સારું. જે દિવસે યોગ્ય પાત્ર થશે તે દિવસે હું એને દઈશ. ત્યાં સુધી સદગુરુ જોયા કરે, જોયા કરે કે આની પાત્રતા જ્યાં સુધી નથી થઈ ત્યાં સુધી મારું જ્ઞાન એમાં ટકશે નહીં. માટે સદગુરુ સૌથી પહેલાં, જ્યાં સુધી આપણે આપણી જાતને મૂરખ ન માનીએ, વાસ્તવિક જીવથી મૂરખ, વાણીથી નહીં, અંતરમાંથી એમ થાય કે હું તો કલ્યાણના માર્ગે હાવ મૂરખ છું, હું તો કલ્યાણના માર્ગે સાવ અજ્ઞાની અને બાળક છું, સદગુરુનો આશરો, સદગુરુની આંગળી ઝાલીને ચાલી શકું બસ, બાકી બીજી મારામાં કોઈ શક્તિ નથી, હું જાતે રસ્તો જોઈ શકું એમ નથી, જાતે રસ્તે ચાલી શકું એમ નથી, એક સદગુરુ મારી આંગળી પકડે અને હું એનો હાથ ઝાલીને આ કલ્યાણના માર્ગે ચાલી શકું, મારું બળ કો, મારી બુદ્ધિ કો, મારી આવડત કો, મારો વિવેક કો, મારો વિનય કો, મારું જે કાંઈ કો, એ બધું જ એ સદગુરુનો હાથ છે. આવું જ્યારે શિષ્યને થાય છે, ત્યારે શિષ્યને સદગુરુ એનું સંપૂર્ણ અજ્ઞાન ઓળખાવા સમર્થ થાય છે. જેવી રીતે હૃદયમાં પ્રકાશ કરવાનો કોડ મુમુક્ષુને હોય છે, એમ મુમુક્ષુને બીજો કોડ આપણને સર્વને એમ હોય છે કે મારી ખોટ તમામ ઓળખાવી દે સદગુરુ. પરંતુ પોતાની ખોટ સદગુરુ ત્યારે જ ઓળખાવી શકે છે કે જ્યારે સદગુરુને સંપૂર્ણ વિશ્વાસ આપણી ઉપર બેસે કે આપણું ડાપણ આવે ક્યાંય નહીં દોડે. જ્યાં સુધી આપણું ડાપણ દોડે એવો કોઈ પણ જગ્યાએ અંશ દેખાય છે, ત્યારે સદગુરુ આપણું અજ્ઞાન દૂર કરવાના પ્રયત્નમાં જ હોય છે. પરંતુ એ દૂર કરવા માટે, એ આપણા ડાપણને દૂર કરવા માટે એને ઘણો સમય લાગે છે, એને ઘણી બધી પ્રકારની રીતને અજમાવી પડે છે, એને ઘણા બધા પ્રકારથી આપણું ઓપરેશન કરવું પડે છે. આપણને ખ્યાલ પણ ન આવે એવી રીતે આપણા અંદર રહેલા આ બધા દુશ્મનોને એને ધીરે ધીરે દૂર કરવા પડે છે. અને પછી આપણને જ્યારે અંતરની અંદર એવું સમજાઈ જાય કે હું તો હાવ મૂરખ છું, બાળક છું, અને ત્યાર પછી એ જ્ઞાનનો આપણી અંદર આવિર્ભાવ કરે છે, અને ત્યારે જ્ઞાન મધ્યે એ જ્ઞાન યજ્ઞના ફળ સ્વરૂપે, એ યોગ યજ્ઞના ફળ સ્વરૂપે પુરુષોત્તમ નારાયણના હૃદયમાં દર્શન થાય છે. હે ગુરુદેવ, તમે મને કહેજો, આ ધૂતારાઓનું જે ધૂતપનું છે ને, એ મને તો ખબર જ નહોતી. મેં તો આ વેરીને વાલા જાણ્યા હતા, જે મારા વેરી હતા એને જ મેં વાલા કર્યા હતા, આ જ મારું અજ્ઞાન છે. તમે વારે વારે મને આ વાત કરજો, હું તમને લડી લડીને, વળી વળીને પગે લાગું છું, મળી મળીને, તમને મળી મળીનું તમે જે વાત કહેશો એ બધી માનીશ. તમે કડી કડીને કહેજો, એક એક દોષ આ લોકોના, આ લોકોના અવગુણના જે મેં વાલા માન્યા છે, એ વાલાના
તમામ અવગુણ તમે મને ઓળખાવજો, કારણ કે આ વેરીઓએ જ મને જન્મો જન્મથી તમારા જેવા સદગુરુનો રાજીપો નથી લેવા દીધો. મને આવા મોટા મહારાજ એ મારા હૃદયમાં પ્રકાશિત નથી થવા દીધા, એ બધું જ કારણ છે આ વેરીઓ. આ વેરીઓએ મારા વાલા જે સાચા વાલા છે, મારા જે સાચા વાલા મહારાજ, મારા જે સાચા વાલા તમારા જેવા સદગુરુ, એ મારા હૃદયની અંદર સમ્રાટ નથી થઈ શકતા, કારણ કે આ ધૂતારાઓ મારા હૃદયના સમ્રાટ થઈ ગયા છે. આ ધૂતારાઓને મેં મારું હૃદય આપી દીધું છે વિશ્વાસપૂર્વક. એટલા માટે મને આજ સુધી તમારા દોષ લાગતા હતા કે મહારાજ પાછળ હું આટલો દાખલો કરું છું ને મહારાજ કેમ નથી આવતા, સદગુરુ પાછળ હું આટલો દાખલો કરું છું એમની પાસે રહીને તોય સદગુરુ મારી પાસે હૃદય કેમ નથી ઠાલવતા, પણ મને આજે સમજાય છે કે મેં મારા હૃદયનું રાજ જ બીજાને આપ્યું છે તો મારા મહારાજને મારા સદગુરુનો શું વાંક છે. મને આજે સમજાયું, જે મુમુક્ષુ પોતાનો જ દોષ કલ્પે છે, પોતાનો જ દોષ. ભગવાનને ભગવાનના મોટા પુરુષોને હંમેશા નિર્દોષ જાણે છે, હંમેશા નિર્દોષ, હંમેશા પક્ષપાતે રહિત, હંમેશા સર્વજ્ઞ એવા જે જાણે છે અને પોતાનો જ દોષ કલ્પ્યા કરે છે, એના હૃદયમાંથી આ લોકોનું રાજ જાય છે. પોતાનો દોષ કહેતા એનો દોષ નહીં પણ આ ચારનો દોષ જો એ જોતો રહે તો એના હૃદયમાંથી આ ચારનું રાજ ધીરે ધીરે ઓછું થઈ જાય. ધીરે ધીરે ઓછું થાય એટલે ભગવાનને સદગુરુ તો ક્યારના વાટ જોઈને જ બેઠા છે. આપણને બધાને ભગવાનને મોટા પુરુષોએ પકડ્યા છે જ એટલા માટે કે હૃદયની અંદર એમને ઘરવું છે, આપણા આપણા હૃદયની અંદર એમને આવવું છે. આવી પણ જાય છે ક્યારેક, સત્વગુણ વ્યાપેલો હોય ત્યારે આ ચાર જણા ઊંઘી ગયા હોય ત્યારે આપણા હૃદયમાં આવી પણ જાય છે, પણ જેવા આ ચાર જણા જાગે એટલે પેલું ભૂત ધૂને એમ બધું ધૂનાઈ નાખે આપણું હૃદય. ભૂત ધૂને ને, ભૂત કોઈને વળગ્યું હોય ત્યારે કેવું ધૂનાવે, એમ ભૂત આ ચાર ભૂત જ્યારે ઊભા થાય, એ ચાર ભૂત ઊભા થાય એટલે બધું જ રેલમ. આપણે એટલું સરસ સત્વગુણ હોય ને ત્યારે ભગવાનને સદગુરુ આપણા હૃદયમાં આવી ગયા હોય, પાટોત્સવ થયો હોય, મહારાજનો અભિષેક થતો હોય, ગુરુજી કરતાલ લઈને નાચતા હોય, કથા વાર્તા એવી થતી હોય, સંતો દ્વારા આયોજનો એવા થતા હોય, ભક્તો ભક્તો એકબીજાને મળતા હોય, બેસતું વર્ષ હોય, નવું વર્ષ હોય, સવારમાં વહેલા ઉઠીને પૂજાપાઠ બધું કર્યું હોય, આપણો બર્થડે હોય ત્યારે આપણે કંઈક નવા વિચારો કર્યા હોય, આવા બધા સારા સારા દિવસોની અંદર આપણે બહુ જ સત્વગુણના પ્રભાવમાં હોઈએ ત્યારે આ ચાર જણા ઊંઘી જાય અને ત્યારે ભગવાનને સદગુરુ આપણા હૃદયમાં આવે ખરા, પ્રકાશ પણ થઈ જાય, પણ પાછા આ ચાર ઉઠે એટલે બધી લાઈટો કાપી નાખે. એ લોકો એવું રંજાડે અંદર, એવું પાછું ગંદુ કરે તે ભગવાનને સદગુરુ ભાગે. ભાગીને ક્યાંય જાય નહીં, બેઠા હોય દરવાજે જ, એમને લડવાનું છે આ ચાર સાથે. આ ચારને કાઢવા માટે તો એ બેઠા છે. વાસ્તવિક જો ને તો આપણે ભગવાનને સદગુરુના ચાકર નથી, મહારાજને સદગુરુ આપણા ચાકર થઈને આપણા હૃદયરૂપી દરવાજે બેઠા રહે છે. એ લોકો કેટલી મજૂરી કરે છે, કેટલી મજૂરી કરે છે તમે વિચારો. એ બેઠા બેઠા એમ વિચારે છે કે આના હૃદયમાં અમારે જવું છે, ઓલા લોકોને કાઢવા છે. ઓલાને નાખ્યા છે આપણે, રાખ્યા છે આપણે, રાખવા છે આપણે. આપણે જોઈએ છે સુખ, એ લોકો કરે છે દુઃખ, એને આપણે જ પીઆર કર્યા છે. ભગવાનને સદગુરુ એ લોકોને કાઢવા મહેનત કરે, એ લોકોને જ્યારે કાઢવા મહેનત કરે ત્યારે આપણું મગજ ફરેલું હોય તો આપણે ભગવાનને સદગુરુ પર ધોકો કરીએ. આપણે ભગવાનને સદગુરુ પર ધોકો કરીએ કે મને આમ સમજે છે, મારા પ્રત્યે આમ છે. ભાઈ, તારા પ્રત્યે કાંઈ નથી, તને તો ભગવાનને સદગુરુ જાણે છે કે તારે તો કલ્યાણના માર્ગે હાલવું છે, પણ આ ચાર સાથેનો તને વિશ્વાસ થઈ ગયો છે, તને જે આ ચારનું મનાઈ ગયું છે, તને જે આ ચાર ઉપર અતિ કેફ વર્તે છે, તે જે આ ચારને હૃદયમાં હંગરીને રાખ્યા છે, એને કાઢ્યા વિના તને કોઈ દી આ જન્મે નહીં, કરોડ જન્મે નહીં, અબજ જન્મે નહીં, કરોડો લખ ચોરાસી ફર્યા પછી નહીં પણ કરોડો લખ ચોરાસીના જેટલા મનુષ્ય જન્મ છે બધાય મળે, અને મુક્તાનંદ સ્વામી જેવા સદગુરુનો યોગ મળી જાય અને શ્રીજી મારા સ્વયં મનુષ્ય આકારે મળી જાય અને તમામ શાસ્ત્રો આખા મોટા જંગી હોલ ભરીને તારી બાજુમાં હશે અને શાસ્ત્રોના સંભળાવનારા હશે, પણ જો આ ચાર તારી પાસે હશે તો કોઈ તારું રૂડું નહીં કરી શકે. આવું સદગુરુ સમજાવે ત્યારે મુમુક્ષુને
ક્યારેક સારું લાગે, સત્વગુણ હોય તો સારું લાગે, રજ અને તમના ભાવની અંદર હોય તો ઓલા ચાર એને કંટ્રોલ કરી લે છે. ચાર જ્યારે એને કંટ્રોલ કરે ત્યારે મહારાજ અને ઉદાર એવા સત્પુરુષ એને વાલા નથી લાગતા. ઓલા તો ઓશિયાળા થઈને ખરેખર મહારાજ ને મહારાજના સદગુરુ તમે જુઓ ને તો આપણા કલ્યાણને અર્થે આપણા મજૂર થઈને રહ્યા છે. આપણા મજૂર, શેઠ થઈને નથી રહ્યા, મજૂર થઈને રહ્યા. શેઠિયા તો આપણે છીએ, એ લોકો આપણી વાહે વાહે રખડે છે. આપણને કાંઈ થાય તો એને ચિંતા થાય છે. આપણી મજૂરી એ કરે છે, આપણે એની મજૂરી નથી કરતા. એ આપણી પાછળ રખડે છે, આપણે એમની પાછળ નથી રખડતા. એ આવીને ચિંતા કરે છે કે આ જન્મે આ જીવના હૃદયમાંથી આ ચાર વેરીને ઓળખાવીને અમારે એના હૃદયમાં બેસવું છે, અને એને બેસીને પાછું એને તો કાંઈ જોતું નથી આપણી પાસેથી. એને બેસીને આપણને સુખ જ દેવું છે. આપણે જ વિચારીએ, આપણે કલ્પના કરીએ, આપણા હૃદયમાં જ્યારે મહારાજ ને મહારાજના મોટા પુરુષો પ્રત્યેનો અહોભાવ હોય, એ જ એનું હૃદયમાં સામ્રાજ્ય થયું. હૃદયમાં સામ્રાજ્યનો અર્થ જ એ થાય છે, ભગવાન અને ભગવાનના મોટા પુરુષો પ્રત્યે સતત અહોભાવ, દિવ્ય ભાવ. એ જ્યારે આપણને હોય છે ત્યારે હૃદયમાં સુખ કેટલું વર્તે છે. એ લોકોને એમના પ્રભાવમાં આપણને લઈને આપણને સુખિયા કરવા છે. એને તો કોઈ સ્વાર્થ નથી, એને કોઈના હૃદયમાં ઘરવા માટેનો કોઈ સ્વાર્થ નથી, હૃદયમાં ઘરીને પણ આપણને સુખિયા કરવા છે. સદગુરુને કહે છે આ શિષ્ય કે તમે કડી કડીને એક એક વાતને સારી રીતે મને ઓળખાવજો. ત્યારે સદગુરુ હવે બોલે છે. આ શિષ્ય ઉપર સદગુરુને બહુ હેત થઈ ગયું છે. પોતાને મૂરખ માને છે, અજ્ઞાની માને છે, ડાપન દૂર કરી દીધું છે. સદગુરુ કે સાંભળ. સદગુરુ ઉવાચ, સદગુરુ કહે નખ શિખા લગી અંગ માહી અહંકાર, અહમ મત કરી માનિયો યત કિંચિત કહીએ લગાર, મન સંકલ્પ મોરે કયા બુદ્ધિ નિશ્ચય ના બહુ, ચિતે રાખ્યા ચિંતવી તે હુંને મારું સહુ, મારા માતને તાત છે મારા ભગીની ભાઈ, મારી જાતને નાત છે મારા સગાને સાઈ, સુત કલત્ર સંબંધી મારું કુળ કુટુંબ, એને અર્થે આ તને સહુ કષ્ટ વિષમ, એહ મારા હું એહનો તજુ નહીં ત્રય કાળ, મમત એહ મેલો નહીં કરું નિત્ય પ્રતિપાળ. સદગુરુ કે સાંભળ, આવે નખથી શિખા લગી એક તારે ચોથો તારો દુશ્મન છે નખથી શિખા લખી. હૃદયમાં તો ખરો જ, પણ નખથી શિખા લગી અંગમાં અહંકારે રાજ જમાવેલું છે. તારા અંગે અંગમાં અહંકારે રાજ જમાવેલું છે. એ અહમ છે એટલે અહંકારને લઈને મમત્વ પણ ભેગું છે, એ તારા અંગે અંગમાં વ્યાપીને રહ્યું છે. મન જે સંકલ્પ કરે છે, બુદ્ધિ જેનો નિશ્ચય કરે છે, ચિત્ત જેનું ચિંતવન કરે છે, એનો જ અહંકાર એ એવું એની ઉપર પ્રતિપાદન કરે છે કે આ હું અને આ મારું, આ અહંકારનું કારણ છે. મારા માત, મારી માતા, મારા પિતા, મારી બેન, મારો ભાઈ, મારી જાત, મારી નાત, મારા સગા, મારા સાથીદારો, મારા પુત્ર, મારી સ્ત્રી, મારું કુળ, મારું કુટુંબ, એને અર્થે હું બધું જ દુઃખ સહન કરું. કેટલા બધા છે આવા, પોતાના આ બધા પરિવાર માટે દુઃખ સહન કરતા હોય એવા હજારો ને કરોડો વ્યક્તિઓ છે, કરોડો છે. આ બધાય માટે દુઃખ સહન કરે છે. એ કરાવે છે કોણ? અહંકાર. કારણ કે હું અને આ બધું મારું, આ બધા મારા છે. જ્યાં હું છે ત્યાં મારું હોય જ, જ્યાં અહમ છે ત્યાં મમત્વ હોય જ. એટલે આ બધું મારું છે અને આ હું છું એટલે બધું કરે. હું એ મારા અને હું એનો, તજુ નહીં ત્રિકાળ, ત્રણ કાળમાં પણ હું એને ના છોડું. મમત એહ મેલું નહીં કરું નિત્ય પ્રતિપાળ, એ મમતા હું કેવી રીતે મૂકી શકું?
એનું પ્રતિપાળ તો મારે કરવું જ પડે, એનું પાલન પોષણ મારે કરવું જ પડે. પાછું એટલું નહીં, એને દુઃખે હું દુઃખીયો, એહને સુખે સુખ, એહને જમે હું જમ્યો, એહને ભૂખે ભૂખ. એને દુઃખ થાય એટલે મને દુઃખ થાય, એને સુખ થાય તો મને સુખ થાય, એ જમે હું જમ્યો, એ ભૂખે મને ભૂખ લાગે. આવું જ આ જગતનું બંધન અહંકારને લઈને છે. શિષ્ય, તું કે છે હૃદયમાં પ્રકાશ કરવો છે, પણ તારા આટલા બધા નીચા વિચારો તને આ અહંકાર એવો બાંધ્યો છે, અહંકાર એવો બાંધ્યો છે કે ના પૂછો વાત. એટલે જ પૂજ્યપાદ ગુરુજી અધ્યાત્મ પાથેયની કથામાં કહે છે કે દેહને દેહના સંબંધી આપણને જે મળ્યા છે, મહારાજના આપણે છીએ, આપણે તો મહારાજમાં જોડાવા માટે મહારાજનું આપેલું છે ને આપણું કર્તવ્ય છે એમ સમજીને કરવાનું છે. પણ હું અને મારા એવા બંધનથી જો કરીએ તો એ અહંકારે આપણને ઝાલેલા છે, હૃદયમાં પ્રકાશ નહીં થાય. પર્વતભાઈ આદિ કે પણ દીકરા દીકરીઓ બધાય મોટા કર્યા હતા. દાદા ખાચરે પણ દીકરા દીકરીઓ, પત્ની, બધું જ એના બધા સંબંધો જાળવ્યા હતા. કલ્યાણ બાપા જેવા વંથલીના કલ્યાણભાઈએ બધું જ કર્યું હતું, પરંતુ એકાંતિક ભાવમાં રહીને બધું કર્યું હતું, હું અને મારું કરી નહોતું કર્યું. હે શિષ્ય, તું તો અહંકારથી ભરેલો છો. સત્સંગ થઈ ગયો હોય, સત્સંગની પ્રાપ્તિ થઈ ગઈ તોય હજુ હું ને મારું આવું જ થાય છે. એ અહંકારે તને ઝાલેલો છે અને તું હૃદયમાં પ્રકાશ કરવા ઈચ્છે છે. હૃદયમાં તને કોઈ દી ભગવાનના દુઃખે, ભગવાન કે ભગવાનના ભક્ત કે ભગવાનના સંતને દુઃખ આવે તો તને દુઃખ થાય છે, અને ચાલ થાય છે તો જેટલું તારા દેહના સંબંધી માટે જેટલું દુઃખ થાય છે એટલું જ દુઃખ થાય છે કે ઓછું થાય છે. એક બાપા સંતો પાસે આવ્યા, ગુરુજી જેવા મોટા સાધુ પાસે આવીને બાપા કે, ઓહો સ્વામી, તમે મળી ગયા મારા મોટા ભાગ, બાકી તો શું થાત ને. બહુ વખાણ કર્યા, મને તમારા મેં એવું હેત ને આ તે ને બધું. મોટા પુરુષે પૂછ્યું કે બાપા, આટલું બધું તમને હેત છે મારી જોડે, પણ તમારા ઘરવાળા મરી જાય અને હું મરી જાઉં તો રોવું કોનું આવે કે તમને, ઘરવાળાનું કે મારું? તો શું કે? ઘરવાળાનું આવે. કે કદાચ બેયનું રોવું આવે તો વધારે કોનું આવે? દુઃખ થાય તો વધારે કોનું થાય? વધારે ચાલો ધામમાં બે જતા રહ્યા પછી યાદ વધારે કોણ આવે? હું આવું કે એ આવે? બસ આટલું હેત. ભગવાનના ભક્તના દુઃખે જે દુઃખ્યો થાય એને એવો અહંકાર આખો કન્વર્ટ થઈ ગયો સત્સંગમાં કે હું મહારાજનો ને મહારાજ મારા, હું સંતનો અને સંત મારા, હું ભક્તનો ને ભક્ત મારા. બસ આ અહંકારને જ્યારે આ બીબું મળી જાય ને ત્યારે એ જ અહંકાર હૃદયમાં પ્રકાશ કરવાવાળો થાય છે. અને જ્યારે એ અહંકાર આવો જ છે કે એના દુઃખે હું દુઃખ્યો ને એના સુખે હું સુખ્યો, તો એની તો ઘણાને એમ થાય તો પછી સ્વામી અમે તો સંસારમાં છીએ તો અમારે તો એમ જ રહેવું પડે ને, અમારે કેવી રીતે બધું હાલે? આ બધું જ હાલે કર્તવ્ય સમજીને, ભગવાનના ભક્ત સમજીને, ભગવાનના સંબંધે કરીને, સત્સંગના સંબંધે કરીને, એમાં ભક્તપણાની ભાવના રાખીને જો આપણે કરીએ છે તો કોઈ દોષ નથી. અને એવી ને એવી ભાવના જે દેહનો સંબંધી નથી પરંતુ સત્સંગમાં જેની સાથે આપણે સંબંધ છે એની અંદર પણ એ જ ભાવના, સત્સંગના દીકરા દીકરી છે તો એમાં એ જ ભાવના, સત્સંગના વડીલો છે એમાં એ જ ભાવના, જે દેહના સંબંધીના વડીલોમાં ભાવના છે એ જ ભાવનાને એ જ ભાવ એમાં થાય, જે આપણા દેહના સંબંધી તરીકે દીકરા દીકરીઓ મળ્યા છે એને જેમ સત્સંગના સંબંધે આપણે જાળવીએ છીએ એમ જ સત્સંગના બીજા દીકરા દીકરીઓ પ્રત્યે પણ એ જ ભાવ, એવી સમજણને ક્રિએટ કરીએ, અહંકારને એવી રીતે કન્વર્ટ કરીએ એટલે એ અહંકાર હૃદયમાં પ્રકાશ કરવાવાળો થાય. નહીં તો સત્સંગની અંદર આપણે વાત કરતા હોય કે આ બધાય સત્સંગીઓ જ મારા સાચા ભાઈ છે, આ જ મારા સાચા બહેનો છે, આ જ મારા
સાચા દીકરા દીકરીઓ છે, બધી વાત થતી હોય, પણ જો સત્સંગની અંદર કાંઈ વહેંચાતું હોય ને આપણા દીકરાને ના મળ્યું હોય કે આપણી દીકરી જે હોય એને નામ પહોંચ્યું, તો બીજા બધા દીકરા દીકરીઓને મળી ગયું પણ આપણા દીકરા દીકરીને ના મળી એ વસ્તુ, તો આપણને કેટલું હૃદયમાં ખટકે છે. એ જેટલું ખટકે છે એટલો આપણને હજુ અહંકાર સત્સંગ સંબંધી નથી થયો, એટલું કન્વર્ટેશન બાકી છે, એટલું કન્વર્ટ કરવાનું બાકી છે, એટલું કન્વર્ટ થઈ જશે એટલે એ જ અહંકાર કલ્યાણના ઉપયોગમાં આવશે. આ બધી વાતને વિચાર્યા કરવી પડે, આ વાતને કલ્યાણના માર્ગે આ હૃદય પ્રકાશ ગ્રંથ છે એટલે એના અથોડા થોડા અઘરા તો હોય જ, જે આપણી કલ્પનામાં પણ ના હોય ને જે આપણે કલ્પના કરી પણ ના હોય ને જે આપણે કદાચ કરી શકીએ એમ પણ ના હોય એવી વાતો પણ આમાં આવે, એટલે જ આવા ગ્રંથોની કથા પણ જાજી થતી નથી હોતી, અથવા થાય છે તો ઘણીક વખત એની અંદર આપણે બહુ ડિટેલથી જતા નથી હોતા, કારણ કે ઘણીક વખત મૂંઝવણ પણ થઈ જાય. અમુક અઘરા ગ્રંથોની બહુ અઘરી કથા સાંભળીએ ને તો મૂંઝવણ પણ થઈ જાય કે ઓહો આવું અઘરું છે, હા અઘરું છે, સહેલું છે, અઘરું છે, જે માર્ગ પકડીએ એ. પણ સાચા થઈને મંડવા માટે સ્વામીએ કૃપા કરીને દયા કરીને આપણી માટે આ ગ્રંથ લખ્યો છે. માટે અહંકાર આવો છે, એને દુઃખે હું દુઃખ્યો, એને સુખે સુખ, એને જમે હું જમ્યો, એને ભૂખે ભૂખ, એ જો ભૂખ્યા તો હું ભૂખ્યો, એને જો સુખ થયું તો મને સુખ થયું, એ જો જમ્યા તો હું પણ જમ્યો, એ છે મારા આત્મા, એહ છે મારું તન, એ છે મારા પ્રાણ પ્રિય, એ છે મારા જીવન, એ મારા આત્મા છે, એ મારું શરીર છે, એ મને પ્રાણથી પણ વાલા છે અને એ મારું જીવન છે. અહંકાર આવું બધું કરાવે, દેહ દેહના સંબંધીઓમાં મિત્રોમાં બધાની અંદર આવો ભાવ કરાવે. આ ભાવો જ સત્સંગમાં ખાલી ભગવાનના સંત અને ભક્ત પ્રત્યે ભગવાન પ્રત્યે આવા કરવાના છે. મારા મિત્ર ગોત્ર એ હમારો વંશ વધાર, મેલું કેમ એ મમતને મારા એ આધાર, અન્નધન માલ માહેરો મારા પશુ પરિવાર, કુળ મારું ઊંચું અતિ હું કુળનો સનગાર. આવા કેટલો અહંકાર તારા જીવમાં શિષ્ય, તું વિચાર તો ખરો, મારા મિત્રન, મારું ગોત્રન, મારો વંશ, મારું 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 કરીને તારી મમતા કેટલી, અન્ન ધન બધોય માલ મારો, આ પશુને પરિવાર બધોય મારો, મારું કુળ સૌથી ઊંચું અને કુળની અંદર હું જ મોટો મોવડી શણગાર, આખા કુળનો શણગાર જ હું છું, આવો અહંકાર. મારે બાપ દાદે બહુ કર્યા મોરે મોટા કામ, એના બાપ દાદાઓએ કર્યું હોય એનો અહંકાર કોને હોય, આને હોય. બોલો, હાથ પેઢી પહેલાં એના બાપ દાદાઓએ કંઈ સારું કામ કર્યું હોય એનો અહંકાર આને. અરે કેટલી વાર તો ખરાબ કામ કર્યું હોય, આ મોટા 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 એવા બાપુઓ હોય તેના બાપુના બાપુના બાપુએ ગામ લૂંટ્યા હોય. અરે અમારા બાપુ એવા સુરવીર હતા કે આખે આખા ગામ લૂંટી નાખ્યા હતા, કોઈ એની સામે ઊભો ના રહે એમ, એનો કેપ. અમારા બાપ દાદે બહુ કર્યા મોરે મોટા કામ, તે ઘરનો હું દીકરો નહીં લજાવું નામ. આવો અહંકાર તને ઝાલ્યો છે શિષ્ય, તને તો તારા કુળનું અભિમાન છે, તને તારા બાપ દાદાઓની હાથ પેઢીનું અભિમાન છે, તને ક્યાં શ્રીજી મહારાજ મળ્યા છે એનો કેપ છે, તને ક્યાં બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળ્યા છે એનો કેપ છે, તને ક્યાં આવા વચનામૃત જેવા દિવ્ય શાસ્ત્રો મળ્યા એનો કેપ છે, તને કેપ તો બધા આ વર્તે છે. ભલે તીલું ટપકું કરી દીધું, ભલે કંઠી પહેરી દીધી, ભલે સ્વામિનારાયણ પાંચ માળા કરતો, પણ તને બધા કેફ ને અહંકાર તો આ બધા વર્તે છે. હું જોઈને તું એવું વિચારે છે કે મારા હૃદયમાં પ્રકાશ થાય, હજુ ભૂલ્યો નથી તું, તું તારી પૂર્વની જાતને નથી ભૂલ્યો, કલ્યાણનો રસ્તો શું છે એની જ તને નથી ખબર, નીકળી પડ્યો છે તું હૃદયમાં પ્રકાશ કરવા માટે. હું ઊંચા ઘરનો દીકરો, કેવી રીતે લજાવું નામ, આ અહંકારમાં ફરે છે. તને એવો અહંકાર નથી આવતો કે શ્રીજી મહારાજ જેવા મોટા મહારાજ મને મળ્યા, કેવી રીતે હું એનું લજાવું નામ, મારું કુળ એકાંતિક ધર્મનું મને કુળ મળ્યું, મારું કુળ આ છે, એકાંતિક પુરુષોનું મને કુળ મળ્યું, આ મારું કુળ છે. હું મોટો હું મોવડી,
પૂછે સહુ મને વાત, દાસ દાસી માહેરે કરે સેવા દિન રાત. હું મોટો અને હું આગેવાન, બધાય મને પૂછીને કામ કરે. ઘણાય સત્સંગમાં હોય, સત્સંગી હોઈએ આપણે, બધું હોય તો એ હૃદયમાં આવો બધો અહંકાર, અહંકારે આપણને આવું ઠલવી દીધું હોય કે આખો સમાજ છે ને, જેટલો સમાજ છે ને, સમાજમાં હું મોટો ગણું અને બધાય આખા સમાજના બધાય માણસો મને પૂછીને જ કામ કરે, મને પૂછ્યા વિના કંઈ થાય જ નહીં મારા સમાજમાં. આવું બધું આપણે ઘણી વખત બોલતા હોઈએ છે, નથી બોલતા તો સમજતા હોઈએ છે, નથી સમજતા તો સાંભળતા હોઈએ છે. આ બધું જ અહંકારે ઘેરેલા છે, ઘેરેલા છે. જેને હૃદયમાં પ્રકાશ કરવો છે ને, એને હૃદયમાં શૂન્યતા કરવી પડે. આ બધું શૂન્ય કરવું પડે. આ બધાને ટાઢા કરીને બેહાડ દેવા પડે કે તમાર લોકોએ કાંઈ નથી કરવાનું, કરવાનું મારે છે. મારું મુઠ્ઠી જેટલો ભાગ તો ખાલી રહેવા દો, બાકી બધા ઇન્દ્રિયો તમને જ હોપ્યા છે ને, પણ આટલું મુઠ્ઠી જેટલું હૃદય રહેવા દો. એ ચારને બેહાડવા પડે. આપણને ઓળખાવે છે સ્વામી, આ શિષ્યરૂપી આપણો મિત્ર આટલો બધો સાનો ને આટલો ડાયો થઈને આ વાતને સાંભળે છે, ત્યાર આ એક સદગુરુ આટલી વાતો કરે છે, અને ત્યારે આપણને આપણો અહંકાર ઓળખાય છે. કોહો અહંકાર ભેગા આટલી બધી મિત્રતા. આપણને આપણું આ દેહનું ગામ હોય, બહુ મોટું હોય, માનો ચરોતરમાં હો તમે, કાઠિયાવાડમાં હો, સોરઠમાં હો, કાનમમાં હો, વાકડમાં હો, અને એ એરિયાની અંદર મોટા મોટા ગામમાં જન્મ જો આ દેહનો થયો હોય ને, તો એનો કેફ વર્તે કે અમારા એરિયાની અંદર મોટા મોટું ગામ કોનું છે? અમારું છે. અમારું સૌથી મોટા મોટો દરવાજો અમારા ગામમાં છે. પાણીની ટાંકી જે દી ક્યાંય નહોતી, તે દી અમારા ગામમાં હતી. જે દિવસે કોઈ જગ્યાએ રોડ નહોતા, તે દી સૌથી પહેલાં રોડ અમારા ગામમાં થયા હતા. આ બધું જ હૃદયમાં આટલું અહંકારે ખડકી દીધું છે, એમાં આને કરવો છે શું? હૃદય પ્રકાશ. ભગવાનને ભગવાનના મોટા સાધુ, એને જ્યારે આપણો આવો અહંકાર જોવે ને, ત્યારે દાંત આવે છે, નવરા બેઠા દાંત. એને આમ બેઠા હોય ને, વિચારે કે આ જીવનું કલ્યાણ કરવું છે, તો એક બાજુ પર એને તો ભિક્ષુકની જેમ દરવાજે ઊભા રહેવાનું, કારણ કે આને આવો અહંકાર વર્તતો હોય ને તો આને અડાય જ નહીં. એને અડો ને તો તમને ધક્કો મારીને નાખી દે. એને અહંકાર વર્તતો હોય ને ત્યારે અડો તો તમને ધક્કો મારીને નાખી દે. પેલા મંગળીઓ મંગળ દીવાન થયો તો ગોપાળાન સ્વામીએ ખાલી કીધું, મારો મંગળીઓ આવ્યો, આને એવો હૃદયમાં પેલા અહંકારે આવૃત, અહંકાર કે તો જો તો ખરો, આ ગોપાળાનને એટલી નથી ખબર, તું મંગળસી દીવાન થયો ને તને મંગળીઓ કે આટલા વચ્ચે. તે મંગળિયાએ ગોપાળાન સ્વામી આમ દોડતા દોડતા જઈને મંગળિયાના ખભે હાથ મૂક્યો, મારો મંગળિયો મારો મંગળિયો આમ કરીને હાથ નાખી દીધો અને મોઢું ફેરવીને જતો રહ્યો. બોલો, જે રોજ ધૂળમાં દંડવટ કરતો હતો, સ્વામી કે આમ કેમ થયું? અરે સ્વામી, એ મંગળસી દીવાન તમે આવું બધા વચ્ચે કહો તો કેમ હાલે? એમ સ્વામી કે એના કરતાં મારો મંગળિયો હું ખોટો, મંગળિયો હારો કે? તે મંગળિયો થઈ ગયો પાછો હાવરની લઈને વાળતો, પછી ધૂળમાં દંડવટ કરવા લાગ્યો. સ્વામી કે ભાઈ, હું તારા હૃદયમાં રહું એ હારું, તારું દીવાન પણ હારું નહીં. એમ આ જીવને અહંકાર એવો પકડીને રાખે છે ને. આ ચાર જે છે ને, મન બુદ્ધિ ચિત્ત, એ ત્રણ ગમે એટલું ચિત્ત ગમે એટલું ચિંતન કરે, મન ગમે એવો સંકલ્પ કરે, બુદ્ધિ ગમે એવો નિશ્ચય કરે, પણ અહંકાર જ્યાં સુધી ભળે નહીં ને, ત્યાં સુધી કોઈ દી કામ પાસ ના થઈ જાય. છેલ્લામાં છેલ્લો અહંકાર છે. ક્રિયા કરવાનું કાર્ય અહંકાર કરે છે, ત્યાં સુધી ન થતું, બધું જ કાર્ય એ કરે છે. માટે અહંકારને જાણી રાખો. બધાયને પકડે, આ બધાયને પકડે. આ હૃદય પ્રકાશની વાત કરતાં કરતાંય પકડે કે સરસ હૃદય પ્રકાશની વાત કરું છું ને, જો અમને આવશે આગળ. હુકમ ન ફરે માહેરો કંપે સર્વે જન, શહેરપુર ગઢ ગામનો હું છું એક રાજન. માનો સરપંચ થયો હોય, કાંઈ આગેવાન થયો હોય, આખા ગામનો રાજા થયો હોય, તો આખા શહેરપુર ગઢ ગામમાં આપણો સિક્કો હાલે. આપણે કહીએ ને એટલે આખા ગામમાં પછી કોઈ કાંઈ બોલે નહીં. આપણું જ વર્ચસ્વ છે બધે. આવા બધા સંકલ્પોથી ઘેરાયો છે જીવ, અહંકારે આવા સંકલ્પો કરીને, આવી વાતો કરીને, આવું બોલાવીને, આવું ટચ કરીને હૃદયને ઘેરી લીધું છે.
ધુમાડાથી ઘેરી લીધું. અહંકાર છે ને ધુમાડો છે, એક પ્રકારનો ધુમાડો, ધુમાડો જ છે. કોકને લાગે તો એ બિચારાની આંખો બાળે. આપણો અહંકાર કોકને લાગે ને તો એની આંખો બાળે, એનું હૃદય બાળે, એને દુઃખી કરે. ભગવાનને ભગવાનના સદગુરુની તો કૃપા માનો, મનનો વંટોળ, બુદ્ધિની શંકાકુશંકાઓ, ચિત્તનું ગમે તે ખરાબ હારું ચિંતવન અને આ અહંકારના ધુમાડાઓ, આ બધું ખાઈને એ લોકો આપણા દરવાજે ઊભા ઊભા આ બધો ગેસ કાઢીને અંદર ચોખ્ખું કરવા કેટલા વર્ષોથી મહેનત કરે છે, આપણા છેલ્લા શ્વાસ સુધી મહેનત કરશે, દેહ છૂટી જશે પછી પણ એ લોકોને મહેનત કરીને આપણને ચોખ્ખા કરીને અનાદિ મુક્તની સ્થિતિને પમાડવા છે, એ ભગવાનને સદગુરુને આ જીવ શું દેવાનો, શું દેવાનો? ગુરુ પૂર્ણિમાએ થોડું પૂજન કરી લીધું, મારા સદગુરુ બહુ મોટા છે, આ મહારાજ મને બહુ મોટા મળી ગયા છે, મહારાજના બે ગુણ ગાઈ લીધા, સદગુરુના બે ગુણ ગાઈ લીધા, બસ પતી ગયું. એની પૂજા કરી લીધી, પાંચ માળા કરી લીધી, ક્યારેક ભગવાનનું પૂજન કરી લીધું, સદગુરુનું પૂજન કરી લીધું. પણ એ લોકો આપણા ધુમાડા કેટલા ખાય છે, એ આપણી પાછળ આપણું કલ્યાણ માટે કેટલી જાતના આપણા વંટોળોને સહન કરે છે, એ જો મુમુક્ષુને જોતા આવડી જાય ને તો મુમુક્ષુને બાળક થતાં વાર ના લાગે. મુમુક્ષુને અજ્ઞાની અને મૂરખ ભગવાનને સદગુરુ પાસે થતાં વાર ન લાગે. શ્રીમદ સત્સંગી જીવનના ચોથા પ્રકરણ પ્રમાણે ખેડૂત પાસે જેમ બળદ રહે છે એમ બળદ તરીકે ભગવાનને સદગુરુ પાસે રહેતા એને વાર ન લાગે કે હું તો સહજાનંદ અને મારા સદગુરુનો બળદ છું, મને શું ખબર પડે, મારી અંદર અક્કલ કેટલી. અહંકારથી ઘેરાયેલો, ચિત્તમાં ગમે તે ચિંતવન કરવાવાળો, મન ગમે તે જગ્યાએ અથાળવાવાળો, બુદ્ધિની અંદર અનેક પ્રકારના કુતર્કને તર્ક કરવાવાળો, હાવ બેકાર. મને શું ખબર પડે કે હું ભગવાનને સદગુરુને માપવા નીકળ્યો છું, હું ભગવાનને સદગુરુની વિશેની કલ્પના કરી શકું, હું ભગવાનને ભગવાનના સદગુરુ એને જેવા છે એવા જાણી શકું, મને શું ખબર. હું તો બસ એટલું રાખું કે જેમ કરતા હશે મારા જીવનું હિત કરતા હશે, એને મારા નકશાઓ અત્યાર સુધી આટલા સરસ બનાવ્યા છે, હું તો અવળા જ દોરવાવાળો હતો, અવળો જ દોરું છું આજ સુધી પણ એ મારા નકશાને હરખા કરતા આવ્યા છે, પ્રેમથી મને માથે હાથ મૂકીને મને વાલો કરીને આટલી બધી જ્યારે મારી પાછળ મહેનત કરે છે, હવે હું એમાં ભળું, આ ચારની મિત્રતાને છોડું અને ભગવાનને ભગવાનના સદગુરુનું સરનું વાસ્તવિક શુદ્ધ થઈને સ્વીકારું, પછી જો હૃદયની અંદર પ્રકાશ નિષ્કુળન સ્વામી કે ત્યારે થશે. મારે તુલ્ય ત્રિલોકમાં કોણ આવે કહો આજ, જુઓ સર્વે જગતથી મારી મોટી લાજ, હું જે કરું તે થાય છે, હું કરું તે ન ફરે કામ. આ હિરણ્યકશિપુ બધા મોટા મોટા થયા અને આવું જોતું, ત્રિલોકમાં આપણું રાજ છે, કોઈનું છે જ નહીં. હું જે કરું તે થાય છે, હું કરું તે ન ફરે કામ, હું ચલવું તો ચાલે ખરું, હું છઉં સૌનો શ્યામ. હું ચલવું ને તો ચાલે, હું ના હોઉં તો. ભાઈ તારા જેવા કરોડ જતા રહ્યા, કલ્પના કરને તું જે કામ કરો છે, સદગુરુ અંતરની અંદર કહે છે, હજુ એને આ સદગુરુ અંતરની અંદરથી કહે છે કે આવો અહંકાર તને ઘેર્યો છે, પણ તું એ વિચાર કે તું જે કામ કરે છે તારા જેવા આગળ કેટલા કામ કરવાવાળા થઈ ગયા. એ કામ અટકી ગયું ખરું, અટકી ગયું નથી અટક્યું, તો શા માટે ખોટો અહંકાર લઈને ફરે છે, શા માટે અહંકાર લઈને ફરે છે. જેદી તું નહોતો તેદી થતું તું, તું છો તોય થાય છે અને તું નહીં હોય તોય થશે, કારણ કે તું બીજે જોઈ લે ને કે બીજી જગ્યાએ આ હતા ત્યારે એવું જ કહેવાતું કે આ છે એટલે સરસ થાય છે, પણ એ નથી તો પણ આજે ત્યાં થાય છે ને એ ક્ષેત્રમાં કામ, તો જે દિવસે તું નહીં હોય ને ભાઈ તેદી થશે. ખોટો અહંકારના વશ થઈને ઘેરાઈને ના ફરી. સદગુરુ શિષ્યને કહે છે આવું બધું તને કેટલું અજ્ઞાન વ્યાપી ગયું છે ભલા, હું કરું તે થાયને મારા વિના ના ચાલે, ને હું હોઉં તો જ ચાલે, હું સૌનો શ્યામ, હું બધાનો આગેવાન, મારું ધાર્યું થાય છે, ન ધાર્યું નવું થાય, બીજો મારી બરાબરી જુઓ નથી જગમાય, આખા જગતમાં મારા બરાબરી કોઈ છે જ નહીં, એ તો તું કૂવાનો દેડકો થઈ પોતાની જાતને જોવે એટલે તને એમ જ લાગે ને કે મારા બરાબરી કોઈ છે જ નહીં, છે જ નહીં. બહાર હોય, જગતના વ્યવહારમાં હોય કે સત્સંગમાં હોય, અહંકાર તો બે જગ્યાએ પકડે છે. આપણને કદાચ સત્સંગમાં હોઈએ અને આપણને થાય
આપણે પાંચ ધારણા પારણા કરીએ તો આપણને થાય કે ધારણા પારણા હું જ કરું, પણ ધારણા પારણા આપણે પાંચ કરતા હોય વરહની અંદર તો કોક એવા હશે આખી જિંદગી ધારણા પારણા કરતા હશે, એવા હશે. આપણને લાગે વચનાવતનો પાઠ હું કરું છું, પણ વચનાવતનો પાઠ આપણે એક કરતા હોય તો બીજા કેટલાય સંતો ભક્તો લાગઠા સત્સંગની અંદર એવા પડ્યા હશે જે અખંડ વચનાવતના પાઠ કરતા હશે. આપણે તો એક કરીને પાછો એનો અહંકાર પકડે, એક ચાંદ્રાયણ કર્યું હોય એનો અહંકાર પકડે, ઓલા આખી જિંદગી કરતા હોય ને તો એ નિર્માની ભાવે ભગવાનને ભગવાનના સંતની કૃપાથી થાય છે, મારાથી કાંઈ થતું નથી, આ ભક્તોની કૃપા છે એટલે થાય છે. આ આધારાનંદ સ્વામી આટલો મોટો હરિચરિત્રનો સાગર ગ્રંથ લખ્યો તો લખ્યું કે હું મુક્તાનંદ સ્વામીની કૃપાથી ને આ સંતો ભક્તોની કૃપાથી એ લોકો મજૂરી કરાવે છે ને મારાથી મજૂરી થાય છે, બાકી મારાથી એક ગ્રંથ લખાય એવો નથી, મારી મતિ પહોંચે એવી નથી. નિષ્કુળાનંદ સ્વામી હૃદય પ્રકાશ લખે છે, લખતા પહેલાં કહે છે મારી મતિ પહોંચે એવી નથી, ભગવાન ને ભગવાનના સંતો ભક્તો મારી પર કૃપા કરજો. અને આપણે તો જો બે પેજ લખ્યા હોય ને, ખાલી બે જ પેજ લખ્યા હોય, સમજ્યા, બે જ પેજ, પાંચ કડી ક્યારેક લખાઈ ગઈ હોય સારી, કોણે લખી? મેં લખી. તમને ખ્યાલ નથી એ મારું લખેલું છે, બે પેજ મારા છે, મારા છે, મારા જ નથી ખબર તમને, હું તમને દઈશ જો કેવા લખ્યા છે, તમે વાંચજો તો ખરા એક વખત. નિષ્કુળાનંદ સ્વામી કોઈને કીધું કે વાંચજો તો ખરા એક વખત? કીધું. તમે એને આ બંધ કરીને મૂકી દો, નિષ્કુળાનંદ સ્વામી કે કંઈ વાંધો નહીં ભાઈ, મારી મજૂરી સાચી, સ્વામી એને તો રાજી થશે. આપણે કદાચ થોડું કરી શકીએ છીએ તો પણ આપણને સત્સંગ સંબંધી જે થાય છે એમાંય અહંકાર કેટલો બાંધે છે, એ અહંકારને આપણે મિત્ર માની બેઠા છે, એ અહંકાર દ્વારા આપણે સુખ લેતા હોઈએ છીએ, એ અહંકાર દ્વારા આપણે સત્સંગમાં આગળ આવતા હોઈએ છીએ, એ અહંકારને લીધે સત્સંગની અંદર દોડીએ. પણ એ અહંકારને છોડીને નિર્દોષ અને શૂન્ય ભાવે સત્સંગમાં આગળ ચાલીશું, તે દિવસે સત્સંગનું ફળ આમ ફટ ફટ મળશે. જે વર્ષે ને જે દિવસે ને જે ક્ષણે શૂન્ય ભાવમાં રહીને સત્સંગમાં આગળ વધીશું, તે દિવસે ઓટોમેટિક આ સત્સંગનું ફળ એક જ છે, આ દિવ્ય સત્સંગનું ફળ એક જ છે, હૃદયમાં ભગવાનનો આવિર્ભાવ, હૃદયમાં શ્રી હરિનો પ્રકાશ, આ સત્સંગનું ફળ એ જ છે, એ જ ફળ છે. એના માટે જ આટલા બધા શાસ્ત્રો છે, એના માટે જ આટલી બધી વાતો છે. હું રૂપાળો રૂડો ઘણું, હું ગોરો અંગ પાર, થોભા કલમા કાતરા મૂછ માળી વડદાર. આ જગતના અહંકારી લોકો આ સત્સંગમાં ના હોય આવા, હું રૂપાળો છું, બહુ રૂડો છું, ગોરો છું, અને મારા વાળ તો તમે જોવો પણ, ઓહો, આપણે સત્સંગમાં હોઈએ તો જો આવું બધું હોય તો જો આપણે જીવ કેવા છીએ જગતના, જો સત્સંગના નથી થયા. મૂછ માળી વડદાર, અત્યારે તો હવે મૂછો રાખવાનો જમાનો ગયો, અત્યારે તો થોડીક મૂછ ઉગે તો સારું ના લાગે, રોજ ફેરવવું પડે, રોજ ફેરવે, બોલો, રૂડા રૂપાળા રહેવા. મૂછ મારી વડદાર, મારી મૂછો તો જો કેવી છે, આ પહેલાંના બધા હોય ને બાપુ, એટલે એ વખતે મૂછોનો જમાનો હતો, અત્યારે મૂછ વિનાનો જમાનો છે, અત્યારે મૂછવાળા હારા ના લાગે, મૂછ વિનાના હોય તો કે સરસ લાગો છો તમે. એક હરિભગતને મૂછ કોઈ દી કાઢે જ નહીં, મૂછ રાખી જ મૂકે. પછી એક દિવસ મૂછ વિના જોયા અમે, તો મેં કીધું તમે તો વર્ષોથી મૂછ રાખો છો ને કેમ મૂછ કાઢ નાખી, એમ વર્ષો પહેલાંની વાત છે. મને કે સ્વામી એવું હતું કે મારા ઘરવાળાએ મને એવું કીધું કે તમારી મૂછો છે ને બિલકુલ મને ગમતી નથી, કાઢ નાખો. તો મેં કીધું આટલા વર્ષ ગમીને, તો કે બસ પણ આવે નથી ગમતી. એટલે પછી સ્વામી આવે અમારે તો શું કરવું કે, મેં કીધું એ વાત સાચી, ઘરવાળાને હવે પાછી બે વર્ષ પછી ગમે તો પાછા રાખજો. જીવને આવું છે. પૂર્વ પશ્ચિમ હું ફર્યો ઉત્તર દક્ષિણ આદિ દેશ, દાઢી જટા જોઈ જાન જો રાખ્યા છે પંચ કેશ. આવે થોડું અમારું આવ્યું, અમારા માટેનું આવ્યું. પૂર્વ પશ્ચિમ બધી દિશાઓ, ઉત્તર બધી દિશાઓ હું ફર્યો છું, મારી દાઢીને જટા જો પંચ કેશ મેં રાખ્યા છે, મારા જેવો તપસ્વી કોણ. હું કરી હાલે ગનું અહમ મત પાર, હું મારું માને સહી એહ જાનો અહંકાર. હું આખો દિવસ જે થાય છે એ જ અહંકાર છે, શિષ્ય તું જાણી લે. હવે આગળની વાત બધી ગૃહસ્થાશ્રમ માટે આવી, સંસારીઓ માટે. હવે ત્યાગ આશ્રમ ઉપર સ્વામી કે તમને અહંકાર પકડે છે ભાઈ,
હું પુરાણી પંડિત હું, હું ભણ્યો છું વેદ શાસ્ત્ર માત્ર, સર્વેનો હું જાણું છું ભેદ. હું પુરાણી છું, પંડિત છું, વેદનો ભણેલો છું, શાસ્ત્રનો જાણતલ છું, બધાય શાસ્ત્રો નામ અર્થને તો હું હારામ હારો જાણી શકું. જે જે મેં નિર્ણય કર્યો તેમાં કાઢે કોઈ ખોટ, જાવા ન દઉં જીતીને કરું હું કળાવો કોટ. હું વક્તા વાચાળ હું, આવે જે વક્તા કથા કરતો હોય ને એને માથે સ્વામી અથોડો મારી દે છે, તને તારો અહંકાર કેમ પકડે ભાઈ જો. હું વક્તા વાચાળ હું, હું મંડળીનો મેત, મારા મુખની વાર્તા સહુ સુને કરી હેત. હું વક્તા છું, વાચાળ છું, મંડળીનો મુખ્ય છું, અને મારા મોઢાની વાર્તા તો લોકો એવા હેતથી સાંભળે કે ના પૂછો વાત. કોઈના હૃદયમાં પ્રકાશ ના થતો હોય હૃદય પ્રકાશ થઈ જાય. કેટલું અજ્ઞાન એને ઓળખાતું ના હોય પણ મારી વાત જો સાંભળે ને તો એના હૃદયના તાળા ખુલી જાય. હૃદય પ્રકાશ ગ્રંથ સાંભળો, કથા સાંભળો, અને પછી તમે એમ કહો કે ઓહો હૃદય પ્રકાશ સાંભળ્યા પછી તો હૃદયની અંદરથી બધું જ આમ અજ્ઞાન ઓળખાવા લાગ્યું છે સ્વામી, અને અજ્ઞાન બધું, અને એમાંય તમે જે વાત કરીને એ વાતથી તો વાત જ જવા દો, તે તમારો અહંકાર ઘટી જાય અને જે વાતનો કરનારો છે ને એને એનો અહંકાર ઝાલી લે કે વાહ વાહ હું સાચો વક્તા અને મેં શાસ્ત્રનું રહસ્ય બરાબર ખોળી નાખ્યું. જો તો ખરા કેટલા સુખિયા થઈ ગયા હૃદય પ્રકાશ સાંભળીને. આવું થાય. હું ગુરુ હું ઘરઢો, બીજા સર્વે બાળ, મારી બરોબર એ સહુ આવે નહીં કોઈ કાળ. હું ઉંમરવાળો છું, હું ગુરુ છું, ઘરડો છું, મારી બરોબર તો બીજા બધા તો બાળક કહેવાય, એ તો અણહમજુ છે, એને શું ખબર પડે. હે શિષ્ય, તને તારા અહંકારે આવી રીતે બાંધી દીધો છે ને તું હૃદયમાં પ્રકાશ કરવા માંડ્યો છે. માટે કહે છે હૃદય પ્રકાશની વાત કરતાં કરતાંય સાવધાન રહેજે, નહીં તો તારા હૃદયમાં અંધકાર થઈ જશે. હું મારું કરી માન્યું જગમાં યત કિંચિત, એહ અહંતા રૂપની શિષ્ય સુની લે રીત. હું અને મારું કરીને આ જગતની અંદર જેટલું માનેલું છે ને હે શિષ્ય, એ જ અહંકારે તને ઘેરેલો છે. અહમ મતે રાખ્યા અતિ ભરી ભીતર મોજાર, જે જે પદાર્થ જગતમાં નામ રૂપ ગુણયાકાર, છલો છલ શરીરમાં ભર્યા એહ ભરપૂર, કહો હરી તે ક્યાં રહે શિષ્ય સમજ જરૂર. હે શિષ્ય, અહમ અને મમત્વ કરી કરીને ભીતરની અંદર તે આવા પદાર્થો જગતના નામ રૂપ અને ગુણના આકાર સહિત છલો છલ આ શરીરમાં ભરી દીધા છે, ભરપૂર ભરેલા છે. આ અહંકાર તો એવો છે કે એને તારા અંગે અંગની અંદર બધું ભરી રાખ્યું છે. હે શિષ્ય, હવે તું વિચાર, ભગવાનને તારે રાખવા છે, તારો આશય પણ સાચો છે, પરંતુ તારું હૃદયરૂપી ઘર ખાલી નથી ભાઈ. તે જેને આ મિત્રો માન્યા છે ને એ લોકો ભગવાનને તારા હૃદયમાં આવવા દેવા નથી માગતા. એમાંય અહંકાર તો જબરજસ્ત તારું બગાડે છે, જબરજસ્ત બગાડે છે. એક અહંકારને જો તું કંટ્રોલ કરતો થઈ જઈશ ને, એક અહંકાર સાથે જો તું વેર બાંધીશ ને, તો બાકીના ત્રણ ઓટોમેટિક ઢીલા પડી જશે. પણ તારે તારો અહંકાર, તને તારી બુદ્ધિનો કરેલો નિશ્ચય, એનો એટલો બધો વિશ્વાસ આવે છે અને પછી તું એ પ્રકારથી વર્તવા લાગે છે, બોલવા લાગે છે, એ બધું જ પછી તું એ પ્રકારથી તારા હૃદયમાં ખડકવા લાગે છે, એ તને બહુ નુકસાન કરે છે. દિન બહુથી દાખડો તે આદર્યો છે આપ, પણ કેમ આવે હરી ત્યાં તારા ઘરમાં પાપ. તારો દાખડો સાચો છે, બહુ દિવસથી તું કરે છે વાત પણ સાચી છે, પરંતુ તારા ઘરની અંદર આ બધું પાપ બેઠું છે ને એ પણ એટલી જ વાત સાચી છે. અને તને ખબર નહીં હોય, મહારાજ અને હું, સદગુરુ કહે છે કે મહારાજ અને હું એ તારી પાછળ રાતને દિવસ મજૂરી કરીએ છે. આ એક જન્મથી નહીં, કરોડો જન્મથી તારી ભેગા મજૂરી કરીએ છે. તારા હૃદયની અંદર આવીને સંપૂર્ણ સામ્રાજ્ય મેળવીને તને સુખ્યો કરવા માટેની અમારી મહેનત જન્મો જન્મથી તારી પાછળ ચાલે છે. પણ હે શિષ્ય, આજે તું મુમુક્ષુ થયો છું,
તું આજે હવે અમારી વાતને સાંભળવા સક્ષમ થયો છું, એટલે આજે હૃદય ખોલીને તને વાત કરી શકાય છે. આજ દિવસ સુધી તને કરી નથી, કારણ કે તારી એટલી ઉત્કૃષ્ટ મુમુક્ષુતા અત્યાર સુધી પ્રગટ જ નહોતી થઈ. એ પ્રગટ થઈ તો આજે તને વાત કરી. હવે આ વાતને સાંભળીને તું જો આ પ્રમાણે કંઈક ઉપાય કરીને મંડીશ તો અમે આ જન્મે બાજી જીતી જઈશું. માટે તુંય કંઈક થોડું વિચાર. સદગુરુ શિષ્યને કહે છે, કાઢ્યા ન નિસરે કોઈથી એવા ઘાલ્યા છે મૂળ, કડે બળે જાય કાઢવા તો સો સો કરે એ સૂળ. આ કોઈથી કાઢ્યા નિસરે એવા નથી, તારે થોડો ધક્કો મારવો પડશે. અમે તો એના કાંડા જાલીને બહાર કાઢવા માટે બેઠા છે, પણ તારે ધક્કો મારવો પડશે, કારણ કે ઘર તારું છે એટલે તારું ચાલે, તારા હૃદય ઉપર તારું હાલે. અમે તો અંદર ઘરવા માગીએ છે, અમારું રાજ તો તે હજુ કરવા નથી દીધું. તું કહે છે ખરો કે મહારાજને તમારો છું, પણ તે અમારું રાજ હજુ ચાલવા નથી દીધું. તું ચલાવે છે તો આ ચારનું જ, હવે આ ચારનું ચલાવે છે તો એ ચારનું ચલાવે છે. હવે એ લોકો ઘરમાંથી નીકળે એવા નથી, કારણ કે જન્મો જન્મથી તેને ગાલી દીધા છે અને એ લોકો એના મૂળિયા ઊંડા ગાલી ગયા છે. હવે એને તારે કાઢવા છે, કોઈ કડે બળે કાઢવા જાય ને તો આ એવા હરામી છે કે બીજા 100 ઉપાધિઓ ઊભી કરે. એટલે ધીરે ધીરે કામ કરજે, તને હું આગળ કહીશ. એ પ્રકારે જે પ્રકારે કહું એ પ્રકારે મહેનત કરીને કાઢજે, સીધે સીધો એની પાછળ ના મંડી પડતો, નહીં તો એ પાછા બહુ હરામી છે, બહુ જન્મો જન્મના મૂળ નાખી ગયેલા છે. જેમ પેલો ભાડુઆત હોય ને, એ ઇન્ડિયાની અંદર તો અહીં તો મને ખબર નથી, પણ ઇન્ડિયામાં ભાડુઆત હોય ને પછી 20 વર રહેલો હોય ને, તે તમારે ઘર ખાલી કરાવવું મુશ્કેલ પડી જાય એની જોડે. મૂળિયું ઘાલી ગયો હોય એ, બોલો, માલિકની જેમ જ રહેતો હોય, ભલે ગમે એમ વાપરે ને ગમે તેમ કરે, પણ તમારી કઢાઈ નહીં. એટલે ઇન્ડિયામાં તો ભાડુઆતને ભાડુઆત તરીકે ઘર દેવું હોય ને તો એ વિચારીને દેવું પડે કે કોને દેવું. સારો માણસ હોય તો દેવાય, ભાડું મળતું હોય ને વધારે તોય ના દેવાય, એવી દશા થાય. હવે અત્યારે કાયદા બદલાય હોય તો ખબર નહીં, પણ વર્ષો પહેલાં તો આવું થતું. એમ બધા ભાડુઆતો મૂળ ઘાલી ગયા છે, હૃદયમાં મૂળ ઘાલી ગયા છે અને આપણને બગાડે છે. હરિને દોષ દઈ સમા, શ્રી હરિ છે જો તૈયાર. ભગવાન તો તૈયાર છે, ભગવાનને દોષ ના આપીશ. આવી વસે અંતરે જો હોય નવરું નિર્ધાર. તારું હૃદય જો નવરું હાવ ખાલી પડ્યું હોય ને તો ભગવાન તો ગાદી તક્યો ને એના અક્ષરધામના મુક્તોને તમામ સમૃદ્ધિ લઈને આવે. તારે હૃદયમાં કોઈ વ્યવસ્થા ના કરવી પડે. સદગુરુ કહે છે કે જો તારું હૃદય ખાલી પડ્યું હોય તો તારે ભગવાન માટે ફર્નિચર તારા હૃદયમાં રાખવાની જરૂર નથી. તારા હૃદયની અંદર પોતાના સિંહાસને સહિત અનંત મુક્તોને અનંત સમૃદ્ધિને અક્ષરધામની તમામ દિવ્ય વિભૂતિઓને લઈને પુરુષોત્તમ નારાયણ તારા હૃદયની અંદર મારે સહિત બિરાજમાન થાય. તારું હૃદય ખાલી કર, એને ઝાડુ માર. આ ચારનો પહેલાં તું બરાબર આ ચારના સ્વરૂપ બહુ વાલા કરી દીધા છે જન્મો જન્મથી, એને થોડા તું દુશ્મન માન. પહેલાં એની આરે થોડા એને શત્રુતા રાખ, એની બાજુ કરડી નજર કર, એને થોડી આંખો કાઢતા શીખ, અને પછી તું કલ્પના કર કે મારા હૃદયમાં તારું હૃદય કાંઈ નહીં હોય ને પુરુષોત્તમ નારાયણ ફર્નિચર સાથે આવશે. તારું ઘર ખાલી હૃદય છે ને ખોખું કર નાખ, એ હૃદયની અંદર જો, પછી હું ને પુરુષોત્તમ નારાયણ આવીએ સદગુરુ કે, અને અનંત મુક્તોને લાવીએ ને તારા હૃદયની અંદર આઠે પોર આનંદના સમુદ્રમાં તું ઝીલતો રહે ને એવો તને બનાવી દઈએ. પણ તું આટલું તો કર ભલા. ગોબર વાડે ઘર ભર્યું ઉકરડો અતિ ગંધ, એવું અંતર તાહેરું કેમ રહે હરિ તે હમધ્ય. ગોબરવાળાથી તારું ઘર ભરેલું છે ઉકરડો, જ્યાં ગંધ ગંધને ગંધ આપે છે. આ અહંકાર તો ઉકરડા જેવો છે, હા ઉકરડો છે. પેલા મન બુદ્ધિ ચિત્ત કરતા એ ભંગારમાં ભંગાર અહંકાર છે, એની ગંધ એટલી બધી છે કે ના પૂછો વાત. એની ગંધ એવી છે કે ભગવાનને સદગુરુ એટલે બધા દયાળુ છે ને કે એ લોકો ધુમાડા ખાઈને ઉભા રહે, પણ તો એ અહંકારની ગંધ ઘણી વખત આવે ને તો એ લોકોને દૂર થઈ જવું પડે થોડી વાર, કે આને અડાય નહીં, આને જો અત્યારે અડીશું તો કામ બગડશે. આટલો બધો અહંકાર ગોબરવાળા જેવો છે, એટલે તારું આ હૃદયરૂપી ઘર આનાથી ભર્યું છે, એવો તારું અંતર છે. આને મધ્ય ભગવાન કેમ રે. અંતર અતિ અશુદ્ધ વિવિધ ભાતે વિકારે ભર્યું, ત્યાં રહે કેમ બોધ. અતિ શુદ્ધ જે શ્રી હરિ, અતિ શુદ્ધ જે શ્રી હરિ. તારું આવું અંતર અશુદ્ધ છે,
વિવિધ ભાતે વિકારે ભરેલું છે ત્યાં આગળ તું વિચાર તો ખરો કે સર્વજ્ઞ નિર્લેપ એવા બુદ્ધ ભગવાન એ ત્યાં આગળ જે શુદ્ધ છે સદાય એ આવા અશુદ્ધ હૃદયમાં કેવી રીતે રહે. માટે શિષ્ય મેં તને આ ચોથો જે દગાદાર છે અહંકાર એનો દગો તને ઓળખાવ્યો છે. ઇતિ શ્રી હૃદય પ્રકાશ મધ્ય સદગુરુ શિષ્ય સંવાદે ચતુર્થ પ્રસંગ ચાર પ્રસંગ પૂરા થયા. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.